સુરત શહેરમાંથી વધુ એક હૃદય કંપાવનારા અને કરુણ અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા મધુરમ સર્કલ પાસે એક ભીષણ અકસ્માત સર્જાયો છે. રોડ પરથી પસાર થઈ રહેલા એક મોટરસાયકલ સવાર યુવકને પૂરપાટ ઝડપે આવી રહેલી એક આઈસર ટેમ્પોના ચાલકે અડફેટે લીધો હતો અને આ ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક પરથી ફંગોળાઈ ગયેલા યુવકનું ઘટના સ્થળે જ અત્યંત કરુણ મોત નીપજ્યું હતું. સ્થાનિક લોકો પાસેથી મળતી માહિતી અનુસાર આ અકસ્માતમાં જીવ ગુમાવનાર કમનસીબ યુવકનું નામ કિરણ હોવાનું સામે આવ્યું છે. અકસ્માતના પગલે આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રોડ પર ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ સમગ્ર દુર્ઘટના અંગે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી ડિંડોલી પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતક યુવકના શવને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને અકસ્માત સર્જનાર આઈસર ટેમ્પો ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાયદેસરની તપાસ હાથ ધરી છે.